हेलो डियर चिल्ड्रन, सब्जेक्ट इंग्लिश, स्टैंडर्ड 8, सेमेस्टर 2, यूनिट 1, आई विल बी डेड। आगळना वीडियोमां तमे अ कीवन की टू हेवन, स्वर्गनी चावी, जेना विशे तमे सीखी चुक्या छो। एक्टिविटी 2A, मार्क राइट द करेक्ट ऑप्शन। जो ट्रू आवतो होय तो ट्रू पर करेक्ट निशान राइट करवानो, अने फॉल्स होय तो फॉल्स पर राइट करीशु। नंबर 1, द साधु हैड मेनी फ्लावर्स। साधु नी पासे घणा बधा फ्लावर्स हता, तो ट्रू। फॉलोअर्स, अहींया फॉलोअर्स एटले के अनुयायीओ, तो साधु नी पासे घणा अनुयायीओ हता, तो हा, ट्रू। नंबर 2, द किंग वॉन्टेड टू मीट द साधु। શું સાધુને રાજા મળવા ઈચ્છતો હતો, તો ફોલ્સ। સાધુને મળવા ઈચ્છતા નહોતા, પરંતુ તેના વિશેની ડિટેલ બીજા દ્વારા મેળવવા ઈચ્છતો હતો રાજા, તો આવશે ફોલ્સ। નંબર 3, તેનાલી રામન હેડ નો રિસ્પેક્ટ ફોર ધ ફેક સાધુ। તેનાલી રામને આ ફેક સાધુ ખોટો સાધુ હતો એટલે એની રિસ્પેક્ટ નહોતી કરી, તો ના, નહોતી કરી, તો આવશે ટ્રુ। નંબર 4, द साधु वॉज रियली अ होली मैन। साधु खरेखर एक पवित्र मानस हतो, तो फॉल्स। पवित्र मानस न हतो, फेक साधु हतो, तो आवशे फॉल्स। नंबर 5, द साधु हैड अ मेजिकल बियर्ड। साधु नी पासे जादुई दाढ़ी हती, तो आवशे फॉल्स, केम के तेनी पासे तो रियल बियर्ड हती, मेजिकल बियर्ड हती नहीं, तो 5 मां फॉल्स। नंबर 6, तेनाली रामन रियली वॉन्टेड टू गो टू हेवन। तेनाली रामन साचे मां हेवन एटले के स्वर्ग मां जवा इच्छतो हतो, तो फॉल्स, ना, ते तेनी साधु ने पकड़वा माटे नी एक ट्रिक हती, ते कोई स्वर्ग मां जवा इच्छतो न हतो, तो आवशे फॉल्स। નંબર 7, ધ સાધુ મેડ ધ વિલેજર અ રીચ મેન। સાધુએ માણસોને રીચ બનાવતો હતો, તો હા, આમ પાઠના અનુસંધાનમાં, સ્ટોરીના અનુસંધાનમાં જોઈએ તો બનાવતો હતો, પરંતુ તેના પાછળ તેનો બીજો આશય પણ રહેલો હતો, તો અહીંયા આવશે રીચ મેન નહોતો બનાવતો, કહેતો હતો કે હું રીચ મેન બનાવીશ, પરંતુ રિયલમાં તે રીચ મેન બનાવતો હતો નહીં, તો આવશે ફોલ્સ। નંબર 8, द किंग केर्ड फॉर हिज पीपल। केर, केर्ड એટલે કાળજી રાખવી, તો તેના લોકોનું રાજા કાળજી રાખતો હતો, ટ્રુ। નંબર 9, ગુડ સાધુઝ ઓલવેઝ એક્સેપ્ટ મની ફોર ધેર સર્વિસ। સારા સાધુએ તેમની સર્વિસ બદલ પૈસા માંગતા હોય છે, તો ખોટું, ફોલ્સ। નંબર 10, ધ કિંગ ટ્રસ્ટેડ તેનાલી રામન। રાજાને તેનાલી રામન પર ટ્રસ્ટ હતો, યસ, ટ્રુ। નંબર 11, વિલ યુ ગો ટુ અ સાધુ ટુ ગેટ ગુડ માર્ક્સ ઇન ધ એક્ઝામ। શું તમે તેની પાસે જઈ શકો સારા માર્ક્સ મેળવવા સાધુ પાસે, નો, તો અહીંયા આવશે નો, કારણ કે આપણે જો ગુડ માર્ક્સ એક્ઝામમાં લેવા હોય તો આપણે તેના માટે હાર્ડવર્ક કરવું પડે, એટલે પ્રિપેરેશન કરવી પડે, એમની આપણને ગુડ માર્ક્સ મળતા નથી। એક્ટિવિટી 2B, હુ ઇઝ ધીસ સેન્ટેન્સ અબાઉટ। આ સેન્ટેન્સ કોના વિશેનું છે, એક એક્ઝામ્પલ આપેલું છે નંબર 1માં, બાકીને આપણે જાતે કમ્પ્લીટ કરવાના છે। નંબર 1, હી લીવડ ઇન ધ કેમ્પ। તે કેમ્પમાં રહેતા હતા, તો કોણ, સાધુ। નંબર 2, હી ટુક આઉટ કોઇન્સ ફ્રોમ હિઝ પોકેટ। તેમણે તેમના પોકેટમાંથી કોઇન્સ કાઢ્યા, તો કોણે કાઢ્યા, વિલેજર 2। નંબર 3, હી રશ્ડ ટુ ધ સાધુ, તો આ કોણે કર્યું હતું કામ, સાધુનું એની જે બાબત હતી તેને બહાર કાઢવાનું કામ, તો આ કામ તેનાલી રામને કર્યું હતું, તેના સાધુની સામે રશ્ડ એટલે ની તરફ ધસી જવું, આ કામ તેનાલી રામને કર્યું હતું, એટલે આવશે અહીંયા તેનાલી રામન। નંબર 4, હી વોન્ટેડ ટુ ડિસ્કસ ધ ન્યુ રોડ પ્રોજેક્ટ। તે રોડ પ્રોજેક્ટ વિશે ડિસ્કસ કરવા માંગતા હતા, તો કિંગ। નંબર 5, હી પ્રોડ્યુસ્ડ કોઇન્સ
एंड फ्रूट्स फ्रॉम ध एर हवा माथी उत्पन्न करता था कोइन्स सिक्का अने फ्रूट्स एटले के फळ आ काम कोणु हतु साधु नु नंबर सिक्स ही प्लक्ड द फर्स्ट हेर फ्रॉम द साधुस बियर्ड साधुनी बियर्ड माथी पहलो वाळ कोने प्लक्ड कर्यो एटले के खेंच्यो खेंची काढवू थाय कोने तेनाली रामन नंबर सेवन He came from the Himalayas. ते हिमालय थी आया छे तो कौन साधु नंबर एट He took away the sack. ते कोथळानी पाछळ संताई जाय मूके छे तो कौन साधु असिस्टंट तो अहीं आपणी एक्टिविटी टू बी कम्प्लीट थाई छे हवे एक्टिविटी टू सी आंसर द फॉलोइंग क्वेश्चन्स नंबर वन वेर डीड द किंग्स मिनिस्टर गो राजाना मिनिस्टरो मंत्रीओ क्या गया हता तो आपणो आंसर ए प्रमाणे बनशे तो अहीं आवशे द किंग्स मिनिस्टर्स अहीं गो नु वेंट केम थयुं कारण के गो अने डीड बंने शब्दो भेगा थाय छे त्यारे जे वर्ब होय छे ते पास्ट फॉर्म मां बने छे गो नु पास्ट फॉर्म वेंट टू ध साधुस केम्प साधुसना केम्प एटले साधुना केम्पमां गया हता क्वेश्चन नंबर टू What did the people offer to the sadhu? Sadhu ne loko seni offer karta hata? To sadhu ne the people offered did che etle verb nu past form gold coins sona na sikka clothes kapdao animals praniyo grains etle anaj vegetables sagbhaji and dry fruits suka meva टू ध साधु जी क्वेश्चन में आपेलू है टू ध साधु एम रहें क्वेश्चन नंबर थ्री वट डीड द साधु डू बाय पूजा साधु सेना पूजा करता हता? साधु द साधु क्यूर्ड एनी इलनेस बाय पूजा कोई वानगी हो तो पूजा करता हता क्वेश्चन नंबर फोर What was the sadhu's promise to the villager two? Villager two ने साधु ये सो promise करी थी rich man बनावानी तो आंसर आपको आप प्रमाणे बन से The sadhu promised to make villager two rich. तो rich बनावा माटे ने अने promise करी थी Question number five. Who plucked the first hair from the sadhu's beard? कौने खेचियो आते हो तो तमें जानो छो एक्टिविटी टू में स्टोरी में से तेनाली रामन हू नो क्वेश्चन है एट हूनी जगह फक्त नाम आवशे तेनाली रामन प्लक्ड द फर्स्ट हेर फ्रॉम द साधुस बियर्ड क्वेश्चन नंबर सिक्स वॉट शुड वी डू टू बीकम रीच गेट अ जॉब रिमेन ऑलवेज हेल्थी आपणे शू करवू जोईए जो रीच बनवू होय सारी जॉब मेळवी होय कि हमेशा माटे हेल्धी रहेवू होय तो आपणे शू करवू जोईए वी शुड वर्क हार्ड टू बीकम रीच आपणे खूब मेहनत करवी पड़े तो आपणे रीच बनी शकीए वी शुड स्टडी टू गेट अ जॉब आपणे स्टडी करीए सारी तो आपणने सारी जॉब मळे वी शुड ईट गुड फूड આપણે સારો ખોરાક ખાઈએ એન્ડ એક્સરસાઇઝ અને એક્સરસાઇઝ પણ સાથે સાથે કરીએ ટુ રિમેઇન હેલ્ધી તો આપણે હેલ્ધી રહી શકીએ છીએ અહીંયા એક્ટિવિટી ટુ સી કમ્પ્લીટ થાય છે હવે એક્ટિવિટી ટુ ડી એક્ટિવિટી ટુ ડી ફાઇન્ડ ધ વર્ડ્સ ફ્રોમ ધ લેસન ડેટ મીન ધ ફોલોઈંગ ધ ફર્સ્ટ લેટર ઇઝ પ્રિન્ટેડ ઇન ધ બ્રેકેટ અહીંયા બ્રેકેટની અંદર ફર્સ્ટ લેટર આપ્યો હોય બે વર્ડ હોય તો બંને વર્ડનો ફર્સ્ટ ફર્સ્ટ લેટર આપેલો છે અધર લેટર્સ આપણે જાતે લખવાના છે જે સ્ટોરીના જ છે નંબર વન એક્ઝામ્પલ અ કન્ટ્રી રૂલ્ડ બાય અ કિંગ રાજાના દ્વારા ચાલતી કન્ટ્રી હોય તો તેને શું કહેવાય તો કિંગડમ મીન્સ રાજ્ય નંબર ટુ અ વે ઓફ એડ્રેસિંગ અ રિલિજિયસ લીડર તેને આપણે શું કહેવાય કે જે રિલિજિયસ લીડર હોય ધાર્મિક નેતા હોય કે જેને આપણે યોર હોલીનેસ તમારે આ સ્ટોરીની અંદર ઘણી વખત આ શબ્દ આવ્યો હશે નંબર થ્રી પીપલ બિલીવ દેટ ગુડ પીપલ ગો ટુ ધીસ પ્લેસ આફ્ટર ડેથ કે જે લોકો મર્યા પછી ક્યાં જાય છે તો ક્યાં જાય અહીંયા એચ આપેલો છે તો હેવન આપણો આન્સર રહેશે હેવન નંબર ફોર રન આફ્ટર સમવન
કોઈની પાછળ પડવું કે જેને આપણે ચેઝ કહીએ છીએ, ચીડવવું. નંબર 5, ધ પોલીસ ડઝ ધીસ ટુ ધ થીફ. પોલીસ થીફને શું કરે છે એ આપેલું છે, અરેસ્ટ. નંબર 6, અ વે ઓફ એડ્રેસિંગ ધ પીપલ. પીપલ રાજાને શું કહે છે, તો યોર મેજેસ્ટી. વાયાને એમ આપ્યું છે એટલે યોર મેજેસ્ટી. નંબર 7, અ પર્સન ઇન ધ કિંગ્સ કોર્ટ. રાજાના દરબારનો એક માણસ શું બોલાય, એને સી આપ્યું છે, કોર્ટિયર. અહીંયા એક્ટિવિટી 2D કમ્પ્લીટ થાય છે. એક્ટિવિટી 2ઈ, ઇમેજિન યુ આર તેનાલી રામન. ટેલ ધ કિંગ વોટ્સ હેપન. જો તમે તેનાલી રામન હોવ તો શું બન્યું ત્યાં કોર્ટ કેમ્પમાં, તેના વિશે રાજાને કેવી રીતે કહો. આઈ વેન્ટ ટુ ધ કેમ્પ ઓફ ધ સાધુ. હું સાધુના કેમ્પ પર ગયો હતો. આઈ શો ધ સાધુ વિથ અ લોંગ બિયર્ડ એન્ડ અ સેફ્રોન કુર્તા સિટિંગ ઓન અ પ્લેટફોર્મ અંડર અ ટ્રી. તે સાધુની લાંબી દાઢી હતી, સેફ્રોન કુર્તા પહેરીને તે વૃક્ષના નીચે બેસ્યા હતા. ધેર વેર મેની પીપલ ધેર. તે ઘણા માણસો હતા, ઘણા લોકો. અ વિલેજર ગેવ અ સેક ઓફ રાઈસ ટુ ધ સાધુ. ગામના લોકો તેને ચોખાના ભરેલા કોથળા આપતા હતા. હી આસ્ક્ડ ધ સાધુ ટુ મેક હિમ રીચ. અને સાધુ તેના બદલામાં શું કહેતો હતો, હું તમને રીચ બનાવીશ. ધ સાધુ પ્રોમિસ્ડ ટુ મેક હિમ રીચ. સાધુ તેમને પ્રોમિસ કરતો હતો કે હું તમને રીચ બનાવીશ. હી આસ્ક્ડ ધ વિલેજર ટુ ગેવ હિમ 2 ગોલ્ડ કોઇન્સ ફોર અ પૂજા. પૂજા માટે 2 ગોલ્ડ કોઇન્સ પણ માગતો હતો. ધ વિલેજર ગેવ ધ સાધુ 2 ગોલ્ડ કોઇન. તો એક વિલેજરે ત્યાં ગોલ્ડ કોઇન પણ 2 ગોલ્ડ કોઇન પણ સાધુને આપે છે. આઈ રશ્ડ ટુ ધ સાધુ. હું સાધુની તરફ ધસી ગયો. એન્ડ ફેલ એટ હિઝ ફીટ. અને તેના પગ પર પડ્યો, પગની પાસે પડ્યો. આઈ ટોલ્ડ હિમ ટુ ડુ સમથિંગ સો ધેટ આઈ કુડ ગો ટુ હેવન આફ્ટર ડેથ. મેં તેમને એમ કહ્યું કે કંઈક એવું કરો કે જેથી હું મારા મૃત્યુ પછી સ્વર્ગમાં જઈ શકું. ધ સાધુ સેડ ઇટ વોઝ ઇઝી એન્ડ કોલ્ડ મી નિયર હિમ. તેમણે કહ્યું આ તો ખૂબ ઇઝી છે અને તેમણે મને એમની પાસે બોલાવ્યું. આઈ વેન્ટ નિયર હિમ એન્ડ પ્લકડ અ હેર ફ્રોમ હિઝ બિયર્ડ. હું તેમની પાસે ગયો અને તેમની દાઢીમાંથી એક વાળ પ્લક કર્યો, એટલે કે ખેંચ્યો. ધ સાધુ ક્રાઇડ ઇન પેઇન. દર્દ થયો એટલે એમને બૂમ પાડી. આઈ ટોલ્ડ ધ ક્રાવડ ધેટ એવરી હેર ઓફ ધ સાધુ બિયર્ડ વોઝ ફ્રી ટિકિટ ટુ ધ સાધુ. મેં જે ટોળું હતું તેમને કહ્યું કે સાધુના દરેકે દરેક બિયર્ડના હેર છે તે સ્વર્ગ માટેના એક ફ્રી ટિકિટ છે. ધ વિલેજર ઓલ્સો પ્લકડ એટ હેર ફ્રોમ ધ સાધુઝ બિયર્ડ. તો વિલેજર એટલે કે ગામના લોકો પણ તેના વાળ દાઢીના ખેંચવા લાગ્યા. ધ સાધુ રેન ફોર હિઝ લાઈફ. અને સાધુ પોતાની લાઈફ બચાવવા માટે દોડે છે. ધ પીપલ ચેઝ્ડ હિમ. લોકો તેની પાછળ પડે છે. આઈ ટોલ્ડ ધ પીપલ ધેટ પીછો કરે છે તેની પાછળ. આઈ ટોલ્ડ ધ પીપલ ધેટ ધ સાધુ ઓનલી વોન્ટેડ ધેર મની એન્ડ ગિફ્ટ. સાધુ ફક્ત તમારા પૈસા અને તમારી ગિફ્ટો જ ઈચ્છે છે. આઈ ટોલ્ડ ધેમ. મેં તેમને કહ્યું ધેટ વી કેન બીકમ રીચ બાય વર્કિંગ હાર્ડ. જો તમારે પૈસાવાળું બનવું હોય તો તમારે વર્ક હાર્ડ કરવું પડે. વી શુડ નોટ ગીવ યોર મની ટુ સચ સાધુઝ. આવા સાધુને તમે કોઈ સાચો સાધુ ક્યારેય પૈસા માગતો નથી. આઈ ટોલ્ડ ધ પીપલ ધેટ યોર મેન વિલ અરેસ્ટેડ હિમ. પોલીસ તેને અરેસ્ટ કરે છે. એન્ડ એવરી વન વુડ ગેટ ધેર મની બેક. અને દરેકના પૈસા તેને પાછા અપાવડાવે છે. તો આ હતું તેનાલી રામનના દ્વારા કહેલી રાજાને બાબત. એક્ટિવિટી 2F, રીડ એન્ડ એન્જોય. ફક્ત આ એક વાંચવા માટે જ છે, આનો કોઈ ઉદ્દેશ નથી. નંબર 1, 3 ગ્રે ગ્રીસ ઇન ધ ગ્રીન ગ્રાસ ગ્રેઝિંગ. ગ્રે વોઝ ધ ગ્રીસ
एंड ग्रीन वॉज द ग्रास. नंबर टू, स्वान स्वान ओवर द सी, स्वीम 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 वेल श्वम स्वान स्वान. नंबर थ्री, से दिस शार्पली, से दिस स्वीटली, से दिस शॉर्टली, से दिस 16 टाइम्स. फक्त उच्चारण माटे छे अने कोई उद्देश्य नथी. हवे एक्टिविटी थ्री. एक्टिविटी थ्री ए, रीड द फॉलोइंग पेसेज. जॉन इज एन एक्रोबेट. एक्रोबेट मीन्स बजाणियाओ. ही वर्क्स इन द ग्रेट ग्लोबल सर्कस. बजाणियाओ एटले नाटक करनारा व्यक्तिओ. ही प्रेक्टिस इज वेरी हार्ड फॉर हिज हार्ड शोज. ही कैन परफॉर्म ऑन अ हाई स्विंग. ही कैन राइड अ मोनोसाइकल. ही कैन वॉक ऑन अ रोप एट अ ग्रेट हाइट. बट ही कैन नॉट राइड अ हॉर्स. He cannot jump through a fire ring. He cannot play tricks like jokers. અહીંયા now complete the sentences. John can, જેટલા પણ ત્રણ વાક્ય છે આ પેસેજની અંદર, John can ના સેન્ટેન્સ અહીં કમ્પ્લીટ કરવાના છે, John cannot ના સેન્ટેન્સ અહીં કમ્પ્લીટ કરવાના છે. કયા છે હું તમને થોડું ધ્યાન દોરાવી દઉં છું, બાકી લખવાના તમારે જાતે છે. John can, તો અહીંયા he can લખેલું છે એટલેથી તમારે પહેલું સેન્ટેન્સ. જોન કેન, હી કેન પરફોર્મ ઓન અ હાઈ સ્વિંગ. તેને ઊંચા દોરડા પર પરફોર્મ કરી શકે છે. હી કેન રાઈડ અ મોનોસાઇકલ, એ અહીંયા બીજા નંબરમાં આવશે. હી કેન વોક ઓન અ રોપ એટ અ ગ્રેટ હાઇટ્સ, તો અહીંયા થર્ડ નંબરમાં આવશે. હી કેન નોટનું સેન્ટેન્સ અહીં લખવાના. હી કેન નોટ આપેલું છે. રાઈડ અ હોર્સ અહીં લખવાનું. નંબર ટુ, હી કેન નોટ જમ્પ થ્રોટ અ ફાયર રિંગ અહીં લખવાનું. અને હી કેન નોટ પ્લે ટ્રિક્સ લાઇક જોકર્સ એ અહીં લખવાનું રહેશે. તો એક્ટિવિટી થ્રી એ તમારે જાતે ફિલ કરવાની રહેશે. એક્ટિવિટી થ્રી બી, વર્ક ઇન ગ્રુપ્સ, લિસ્ટ ફાઇવ ડિફરન્ટ વેઝ ઇન વિચ યુ કેન એન્ડ કેન નોટ યુઝ અ રૂલર. થિંક ડિફરન્ટલી. યુ કેન રાઇટ મોર આન્સર એન્ડ પુટ ધેમ ઓન ધ નોટિસ બોર્ડ. અહીંયા તમારે યુ કેન, તમે જે કરી શકો અહીં લખવાનું, જે ન કરી શકો અહીં લખવાનું, પરંતુ ઇંગ્લિશમાં લખવાનું છે, ખાસ ધ્યાન રાખો. હું તમને થોડાક એક્ઝામ્પલ આપી દઉં છું એટલે તમારે તમારી ટેક્સ્ટ બુકમાં કમ્પ્લીટ કરવાનું રહેશે. તો અહીંયા એક્ઝામ્પલ છે યુ કેનનું. નંબર વન, વી કેન ડીગ અ હોલ વિથ અ રૂલર. તમારે હોલ કરી શકો છો. વી કેન ટીયર અ પેપર વિથ અ રૂલર. તમે તેને પેપરને ફાડી શકો છો. વી કેન એપ્લાય બટન વિથ અ રૂલર. તમે સાચી રીતે બટન લગાવી શકો છો. નહીં, બટર છે, બટર એટલે જે આપણે બ્રેડ પર લગાવીએ છીએ તે એપ્લાય કરી શકો છો. નંબર ફોર, વી કેન યુઝ રૂલર એઝ અ પેપર વેઇટ. તમે પેપર વેઇટ એટલે પત્રભાર બનાવી શકો છો. નંબર ફાઇવ, વી કેન યુઝ રૂલર ટુ ઈટ બેલ. તમે સાચી રીતે બેલ ખાઈ શકો છો. યુ કેન નોટ, જે ના કરી શકતા હોય. આના સિવાય તમારે બીજા પણ તમારી જાતે લખી શકો છો. વી કેન નોટ ડ્રો અ સર્કલ વિથ અ રૂલર. સાચી રીતે સર્કલ નથી દોરી શકતા. વી કેન નોટ પેઇન્ટ વિથ અ રૂલર. સાચી રીતે પેઇન્ટ નથી કરી શકતા. નંબર થ્રી, વી કેન નોટ ફ્લાય અ કાઇટ વિથ અ રૂલર. સાચી રીતે પતંગ નથી ઉડાડી શકતા. વી કેન નોટ કટ ક્લોથ વિથ અ રૂલર. તમે કાપડને કાપી નથી શકતા. વી કેન નોટ ડ્રિંક મિલ્ક વિથ અ રૂલર. તમે દૂધ નથી પી શકતા. તો જે નથી કરી શકતા આ બાજુ લખવાનું છે, જે લખી કરી શકો છો આ બાજુ લખવાનું રહેશે. નેક્સ્ટ વિડીયોમાં આપણે નેક્સ્ટ એક્ટિવિટી સ્ટડી કરીશું.